સબસ્ક્રાઇબ કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો બીકે ન્યૂઝ ચેનલ. ભગવાન ભરોસે છોડી બેંગ્લોરના સ્વિમિંગ પૂલમાં દિવસો સુધી છપછપ્યા કરનાર કોંગ્રેસીઓને જનતા માફ નહીં કરે. બાબરમાં હકડેઠાટ જન્મેદનીને સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસ પર કર્યા તીખા પ્રહાર. ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહની જંગી જાહેર સભામાં પણ જામી ભરચક ભીડ. કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર બરાબરના વરસેલા અમિતભાઈ શાહના તેજાબી ચાપખાથી ભાજપ તરફી સર્જાયો મજબૂત માહોલ. બિલડીમાં નિશાચર ચોડકે મધરાત્રે પાડી ધાડ. રેલવે સ્ટેશન રોડ પર આવેલા પાર્લરમાંથી 53,000 મુદ્દામાલ ચોરાઈ જતા સ્થાનિક વેપારીઓમાં ઉગ્ર રોષ. હવે પોસ્ટ વિભાગ પણ ઉજાલા યોજનાના વીજળી ઉપકરણોનું કરશે વેચાણ. પાલનપુરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં ઉજાલા યોજનાના બલ્બ, ટ્યુબલાઇટ અને પંખાનું વેચાણ શરૂ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન આવતીકાલ શનિવારે સંપન્ન થનાર છે. ત્યારે હવે બીજા તબક્કાના મતદાનવાળા વિસ્તારોમાં પ્રચાર ઝુંબેશ ખૂબ તેજ થઈ ગઈ છે. પ્રથમ તબક્કાની પ્રચાર ઝુંબેશ પૂર્ણ થયા બાદ સ્ટાર પ્રચારકોએ બીજા ચરણના પ્રચાર પર જોર લગાવી દીધું છે. આજે બનાસકાંઠામાં પણ ભાજપની તરફેણમાં યોજાયેલી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહની જંગી જાહેર સભાઓને સાંપડેલી અનપેક્ષિત સફળતાઓએ સમગ્ર જિલ્લામાં કેસરીયો માહોલ સર્જી દેતા હરીફોની ઊંઘ હરામ થઈ ગઈ છે. है प्रचंड बोल मस्तकों के झुंड आज जंग की घड़ी की तुंग हार दो आन भान शान या की जान का हो दान आज एक धनुष के बाण पे उतार दो. બનાસકાંઠા સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતની કુલ 93 બેઠકોની ચૂંટણી માટે આગામી 14 ડિસેમ્બરે બીજા તબક્કામાં મતદાન યોજાનાર છે. બીજી બાજુ પ્રથમ તબક્કા માટેના પ્રચાર પડઘમ શાંત થઈ ગયેલ હોય, હવે દિગ્ગજ રાજકીય મહાનુભાવોએ તેમનું તમામ ધ્યાન બીજા તબક્કાની ચૂંટણીના પ્રચાર પર કેન્દ્રિત કરી દીધું છે. આવી સ્થિતિમાં આજે ખુદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર ગુજરાતનો ઝંઝાવાતી ચૂંટણી પ્રવાસ ખેડી ભાજપના ઉમેદવારો માટે જનસમર્થન માંગ્યું હતું. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ મુજબ આજે શુક્રવારે સવારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બનાસકાંઠાના ભાભર ખાતે આવી પહોંચતા સભા સ્થળે ઉમટી પડેલી જનમેદનીએ ભારત માતા કી જયના નારા સાથે પ્રધાન સેવક એવા મોદીજીને ઉષ્માભર્યો આવકાર આપ્યો હતો. મંચ પર મોદીજીનું આગમન થતાં જ લોકોએ હાથ ઊંચા કરી આંતરરાષ્ટ્રીય સરહદ નજીક આવેલા પ્રધાનમંત્રીના વધામણા કર્યા હતા. આ પ્રસંગે વાવ બેઠકના ભાજપના ઉમેદવાર શંકરભાઈ ચૌધરી, દેવદર બેઠકના ઉમેદવાર કેશાજી ચૌહાણ, થરાદ બેઠકના ઉમેદવાર પરબતભાઈ પટેલ, કાંકરેજ બેઠકના કીર્તિસિંહ વાઘેલા તેમજ રાધનપુર બેઠકના ઉમેદવાર લવિંગજી સોલંકી સહિત અન્ય અગ્રણીઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સ્વાગત વિધિ પૂર્ણ થયા બાદ વડાપ્રધાન મોદીજીએ વાવ, થરાદ, દિયોદર, કાંકરેજ અને રાધનપુર બેઠકના ભાજપના ઉમેદવારોને વ્યક્તિગત રીતે લોકો સમક્ષ રજૂ કરી આ ઉમેદવારોને જંગી મતની સરસાઈથી વિજેતા બનાવવા આહવાન કર્યું હતું. આજે લોખંડી સુરક્ષા બંદોબસ્ત વચ્ચે ભાભર ખાતે યોજાયેલી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આ ચૂંટણી સભામાં નજર પણ ના પહોંચે એટલી ભરચક જનમેદની ઉમટી પડતા સભા સ્થળ પણ સાંકડું પુરવાર થયું હતું. આ વિશાળ જાહેર સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ આ સરહદી મલકની ગઈકાલ અને આજની તાસીરનો વિસ્તૃત ચિતાર રજૂ કરી આવતીકાલને વધુ ઉજ્જવળ બનાવવા માટે આંખો મીચીને ભાજપ પર ભરોસો મૂકવા આહવાન કર્યું હતું.
આ સભામાં વડાપ્રધાન મોદીએ કોંગ્રેસની આકરી ઝાટકણી કાઢતા જણાવ્યું હતું કે સર્જિકલ સ્ટ્રાઇક મામલે પણ શંકા વ્યક્ત કરી કોંગ્રેસે પોતાની દેશ વિરોધી માનસિકતા છતી કરી છે. કોંગ્રેસના જવાબદાર અગ્રણી મનીશંકર અય્યરે પાકિસ્તાનને પોતાની સોપારી આપી હતી તેવા ગંભીર આક્ષેપો પણ પ્રધાનમંત્રીએ કર્યા હતા. ભાભર ખાતે યોજાયેલી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આ ચૂંટણી સભામાં રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કેન્દ્રીય મંત્રી અને બનાસકાંઠાના સાંસદ હરિભાઈ ચૌધરી, રાજ્યમંત્રી અને ભાભર બેઠકના ઉમેદવાર શંકરભાઈ ચૌધરી સહિત તમામ બેઠકોના ઉમેદવારો અને ભાજપના અગ્રણીઓએ હાજર રહી મોદીજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પ્રધાનમંત્રી મોદીજીએ આજની સભામાં કોંગ્રેસ પર પ્રહારો કરી મણિશંકર અય્યરને આડે હાથે લેતા જણાવ્યું હતું કે મણિશંકર અય્યરે અગાઉ પાકિસ્તાન જઈને મારી સોપારી પણ આપી હતી. તેઓ સર્જિકલ સ્ટ્રાઇક પર શંકા વ્યક્ત કરી પાકિસ્તાનને પૂછવા ગયા હતા. ભાજપ સરકારની વધતી લોકચાહનાથી કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હોવાનું પણ વડાપ્રધાને જણાવ્યું હતું. Hello!
સાચવે છે તમારી સોકારીઓને. બાબર ખાતેની આ જાહેર સભામાં વડાપ્રધાન મોદીએ બનાસકાંઠાના કોંગ્રેસી ધારાસભ્યોને પણ આડે હાથે લેતા જણાવ્યું હતું કે પૂર સમયે સરકાર અને હું પણ તમારી વહારે આવ્યા હતા. ત્યારે બનાસકાંઠાના કોંગ્રેસી ધારાસભ્યો બેંગ્લોરના સ્વિમિંગ પૂલમાં છપછપિયા કરતા હતા. આવા લોકોને પૂર પીડિત બનાસવાસીઓ ક્યારે માફ નહીં કરે. આવા લોકોને સજા આપવા પણ પ્રધાનમંત્રીએ હાકલ કરી હતી. લોકોની સેવા કરતો હતો ત્યારે કોંગ્રેસ વાળા બેંગ્લોરમાં સ્વિમિંગ પૂલમાં રહેવા દેતા. અમારું બનાસકાંઠા આખું પાણીમાં ડચકા ખાતું હતું ત્યારે એ સ્વિમિંગ પૂલમાં ચબુકિયા લેતા હતા. ચબુકિયા કોંગ્રેસના ત્રણ ગુણધર્મો છે. અટકાતી, ભટકાતી અને લટકાતી કોંગ્રેસે નર્મદાનું કામ અટકાવી બનાસકાંઠાના આ સરહદી વિસ્તારને વગર વાંકે લાંબા સમય સુધી તરસ્યો રાખવાનું પાપ કર્યું હોવાનો આક્ષેપ પણ વડાપ્રધાને કર્યો હતો. કોંગ્રેસને સજા કરવી બહુ જરૂરી છે. જો કોંગ્રેસને સજા કરવામાં તમે પાછી પાની કરી થોડું બી આગું પાછું થયું તો કોંગ્રેસ વાળાઓને સુધરવાની તક જ નહીં મળે. અરે જે લોકો કોંગ્રેસને પ્રેમ કરતા હોય એમને પણ મારે કહેવું છે કે આ વખતે તો કોંગ્રેસને એવી સજા કરો, એવી સજા કરો કે આવી રીતે આફતના સમયે બેંગ્લોરની હોટલોમાં મજા કરવા ના જાય. એમને સુધારવા માટે પણ એમને સજા કરવી જરૂરી છે. ભાઈઓ બહેનો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંબોધન વેળાએ જનસમૂહમાંથી વારંવાર મોદી મોદીના નારા લાગતા મોદીને વારંવાર સંબોધન અટકાવવું પડ્યું હતું. આજે ભાભર ખાતે સભામાં ઉમટેલી જનમેદનીને કારણે સભા સ્થળ પણ નાનું પડ્યું હતું અને લોકોને રસ્તા પર ઊભા રહી મોદીજીનું ભાષણ સાંભળવું પડ્યું હતું. જોકે મોદીજીની આ સફળ સભા બાદ હવે આ વિસ્તારમાં ભાજપને કેટલો ફાયદો થાય છે તે જોવા ચૂંટણીના પરિણામોની રાહ જોવી જ રહી. બનાસકાંઠા જિલ્લામાં મતદાન કામગીરી માટે 8,424 પુરુષો અને 2,808 મહિલાઓ ફરજ બજાવશે, જ્યારે 340 એસટી બસોને મતદાન કામગીરીમાં ઉપયોગ કરાશે. વિધાનસભાની સામાન્ય ચૂંટણી તટસ્થ અને મુક્ત માહોલમાં યોજાય તે માટે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી આરજે માકડિયાની સૂચના અને માર્ગદર્શન અનુસાર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના કુલ 2,553 મતદાન મથકો પૈકી દરેક મતદાન મથક પર એક મહિલા અને ત્રણ પુરુષ પ્રમાણે કુલ 4 પોલિંગ સ્ટાફ ફરજ બજાવશે. તે અનુસાર જિલ્લાના 2,553 મતદાન કેન્દ્રો પર જરૂરિયાતના 110% પ્રમાણે 8,424 પુરુષો અને 2,808 મહિલાઓ મળી કુલ 11,232 પોલિંગ સ્ટાફ મુકાશે. સ્ટાફની ફાળવણી ચૂંટણી પંચની માર્ગદર્શિકા પ્રમાણે કોમ્પ્યુટર સોફ્ટવેર સિસ્ટમથી રેન્ડમાઇઝેશન દ્વારા કરવામાં આવે છે. મતદાન કામગીરી સંદર્ભે પૂરતી સંખ્યામાં પેરામિલિટરી ફોર્સ, પોલીસ અને સુરક્ષા જવાનો પણ તૈનાત કરાશે. ઉપરાંત 418 માઇક્રો ઓબ્ઝર્વર્સ પરિસ્થિતિનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરશે. મતદાન કામગીરી માટે જિલ્લામાં 340 જેટલી એસટી બસોનો ઉપયોગ કરાશે. 12-14 ડિસેમ્બર દરમિયાન મતદાન કામગીરીમાં રોકાયેલ સ્ટાફને એસટી બસો દ્વારા પરિવહન સુવિધા પૂરી પાડવામાં આવશે. હવે સમય છે વિરામનો, વિરામ બાદ જોઈશું. ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહની જંગી જાહેર સભામાં પણ જામી ભરચક ભીડ. કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર બરાબર ના વરસેલા અમિતભાઈ શાહના તેજાબી ચાપખાથી ભાજપ તરફી સર્જાયો મજબૂત માહોલ.
બિલડીમાં નિશાચર ચોડકે મધરાત્રે પાડી ધાડ. રેલવે સ્ટેશન રોડ પર આવેલા પાર્લરમાંથી 53,000 મુદ્દામાલ ચોરાઈ જતા સ્થાનિક વેપારીઓમાં ઉગ્ર રોષ. હવે પોસ્ટ વિભાગ પણ ઉજાલા યોજનાના વીજળીક ઉપકરણોનું કરશે વેચાણ. પાલનપુરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં ઉજાલા યોજનાના બલ્બ, ટ્યુબલાઇટ અને પંખાનું વેચાણ શરૂ. તો જતા રહો બીકે ન્યૂઝ ચેનલ. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. હાઈ સ્પીડ ગાડીઓ માટે, હાઈ સ્પીડ રોડ માટે, હાઈ સ્પીડ જિંદગી માટે બ્રિજસ્ટોન ટાયર. બ્રિજસ્ટોન ટાયર મોંઘું છે પણ બીજી બધી કંપનીઓ કરતા સસ્તું છે. ના ના, એમ કહો કે લાંબા ગાળે ફ્રીમાં પડશે. તમારા કિંમતી સમય માટે, તમારી કિંમતી ગાડીઓ માટે, તમારા કુટુંબની અમૂલ્ય જિંદગી માટે બ્રિજસ્ટોન ટાયર. અશોક ઓટો ટાયર હોમ, રેડિયલ ટ્યુબલેસ ટાયર ના સ્પેશિયાલિસ્ટ. લડવી નદી પાસે ડીસા હાઈવે, પાલનપુર. ફોન નંબર 267474. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. હિના જ્વેલર્સ. હિના જ્વેલર્સ, 916 સોના તેમજ ચાંદીના દાગીના તૈયાર તેમજ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. પ્રોપરાઇટર ચોકસી ઓખાજી ખેમાજી, જૂની શાક માર્કેટ, લેખરાજ 4 રસ્તા, ડીસા. લગ્ન પ્રસંગને લગતી પાર્ટી વેર સાડી, પાનેતર તથા ચણિયા ચોળીનું વિશાળ કલેક્શન. શારદા સાડી શોરૂમ એન્ડ સ્પેશિયલ દુલ્હન કલેક્શન, ચંદ્રલોક રોડ, ડીસા. વિરામમાં તમને સ્વાગત છે. વધુ સમાચારોમાં, વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ શિયાળાની ફૂલગુલાબી ઠંડીમાં પણ રાજકીય ગરમાવો તેજ બની રહ્યો છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે ડીસામાં જંગી જાહેરસભા સંબોધી હતી. અમિત શાહની આ સભામાં વિશાળ સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. આજે અમિત શાહે તેમની આ સભામાં કોંગ્રેસ પર આકરા પ્રહારો કરવાની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયેલા કાર્યોનો હિસાબ રજૂ કર્યો હતો અને આગામી સમયમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમતીથી વિજય હાંસલ કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત અમિત શાહની આ જંગી જાહેરસભા બાદ ડીસામાં પણ રાજકીય વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં થઈ ગયું હોવાનું જાણવા મળી રહ્યું છે અને કાર્યકરોમાં પણ આ સભા બાદ અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે અને આવતીકાલે દક્ષિણ ગુજરાતની બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે. ત્યારે તમામ રાજકીય પક્ષોના નેતાઓ હવે ઉત્તર ગુજરાત તરફ પોતાનો રૂખ કરી રહ્યા છે. ત્યારે આજે ભાજપના દિગ્ગજ નેતા બનાસકાંઠાના મહેમાન બન્યા હતા અને જાહેરસભા સંબોધી હતી. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાભર ખાતે જંગી જાહેરસભા યોજી રહ્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ચૂંટણીના ચાણક્ય એવા અમિત શાહ ડીસા આવ્યા હતા. ડીસામાં અમિત શાહની જાહેરસભામાં અપેક્ષા કરતાં પણ વધુ જનમેદની ઉમટી પડી હતી. નિયત સમય પ્રમાણે અમિત શાહે ડીસા એરપોર્ટ પર હેલિકોપ્ટર મારફત ઉતરાણ કર્યું હતું અને ત્યારબાદ મોટર માર્ગે ડીસા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શશિકાંતભાઈ પંડ્યાના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં પાર્ટીના મુખ્ય કાર્યકરો સાથે બેઠક યોજ્યા બાદ અમિત શાહ અને ભાજપના કાર્યકરોનો કાફલો સભા મંડપમાં પહોંચ્યો હતો, જ્યાં પહેલેથી જ ઉપસ્થિત જનમેદનીએ અમિત શાહનું ગરમજોશીથી સ્વાગત કર્યું હતું. પ્રચંડ જનમેદનીનો આવકાર મેળવ્યા બાદ અમિત શાહે પોતાનું ધારદાર વક્તવ્ય શરૂ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી જાહેર થયા બાદ ઉમેદવારની પસંદગી પહેલાં
ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર જોવા મળતી હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી પાર્ટીના કાર્યકરો સક્રિય બની પ્રજાનો વિશ્વાસ જીતવામાં સફળ રહ્યા છે અને અત્યારે ફરી એકવાર બનાસકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી પોતાનો જુવાળ ઉત્પન્ન કરવામાં સફળ રહી છે. મતદારોનો વિશ્વાસ જીતવામાં સફળ થયેલી ભારતીય જનતા પાર્ટી દિવસે ને દિવસે બનાસકાંઠા જિલ્લામાં મજબૂત સ્થિતિમાં આવી રહી છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીની આ મજબૂતાઈ ભાજપના બે દિગ્ગજ નેતાઓના આગમન બાદ વધુ મજબૂત બની ચૂકી છે. છેલ્લા 65 દિવસથી ગુજરાતની 140 વિધાનસભા બેઠક પર પ્રવાસ કરી રહેલા અમિત શાહે જણાવ્યું હતું કે આ ચૂંટણીમાં ભાજપનો પ્રચંડ બહુમતીથી વિજય થશે. આ ઉપરાંત આ ચૂંટણી વિકાસ અને વંશવાદ નક્કી કરવાની ચૂંટણી છે. છેલ્લા 65 દિવસથી હું ગુજરાતના ખૂણે ખૂણે ફરું છું. લગભગ 140 વિધાનસભાઓની અંદર મારો પ્રવાસ થયો છે. બધા જિલ્લાઓમાં જવાનું થઈ ગયું છે અને હું જે સમગ્ર ગુજરાતની અંદર જોઈને આવ્યો છું એ તમને કહેવા માંગુ છું. મિત્રો, આ વખતે 2017ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ગુજરાતમાં હું પ્રચંડ સુનામી જોઈ રહ્યો છું, જે વિપક્ષના સુપડા સાફ કરી નાખ. મિત્રો, આ ચૂંટણી 2017ની ચૂંટણી એ ખાલી બે પાર્ટીઓ વચ્ચેની ચૂંટણી નથી. કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એ બેની વચ્ચે પસંદગી કરવાની ચૂંટણી નથી. ગુજરાતની જનતાએ નક્કી કરવાનું છે કે ગુજરાતની જનતાને વિકાસવાદ જોઈએ છે કે વંશવાદ જોઈએ છે, એ નક્કી કરવાની ચૂંટણી છે. અમિત શાહે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં આજકાલ કોંગ્રેસ નવા કપડાં પહેરીને મેદાનમાં ઉતરી છે, પરંતુ યુપીની ચૂંટણીએ કોંગ્રેસની આ પોલ ખોલી દીધી છે. સાથે સાથે અમિત શાહે કોંગ્રેસ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ આગામી ચૂંટણીમાં પોતાની હારને લઈ ભાન ભૂલી ગયા છે અને છેલ્લી કક્ષા પર ઉતરી આવ્યા છે. અમિત શાહે કોંગ્રેસના મણિશંકર અય્યર પર નિશાન સાધતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે નીચ શબ્દનો પ્રયોગ કરી તેમણે પ્રધાનમંત્રીની ગરિમાને તેમજ ગુજરાતના ગરીબ પરિવારની મજાક ઉડાવી છે અને તેનો જવાબ ગુજરાતની જનતા આગામી 18મી ડિસેમ્બરે આપશે. મિત્રો, હમણાં બધા જ કોંગ્રેસના નવા કપડા પહેરી આખા ગુજરાતની અંદર ઉતરી પડ્યા અને દેશભરના ઉતરી પડ્યા છે. આજે રાહુલ બાબા પણ આવી ગયા છે અને રોજ રાહુલ બાબા બોલે છે, કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે. પણ આ વખતે એમને થોડી તકલીફ પડી ગઈ. અમે 5 દાડા પહેલા ઉત્તર પ્રદેશે ગુજરાતનું પેપર ફોડી નાખ્યું. ગઈકાલે એમના નેતા મણિશંકર અય્યરે નિવેદન કરીને કહ્યું, નરેન્દ્રભાઈ નીચ જાતિના છે. મિત્રો, જે પ્રકારથી કોંગ્રેસીઓ પોતાનું સ્તર ગુમાવીને પ્રચાર કરી રહ્યા છે, મને ખબર છે ગુજરાતની જનતા આનો જવાબ મતપત્રકથી આપવાની છે. જે નરેન્દ્રભાઈ પર આપણે ગૌરવ કરીએ, જે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન હોય, જે નરેન્દ્રભાઈના કારણે પૂરી દુનિયામાં દેશનું નામ રોશન થયું હોય, એ નરેન્દ્રભાઈ માટે જાતિવાચક શબ્દનો પ્રયોગ કરવાનો, ઉચ્ચાવાળો કે કોક નીચ જાતિના કે કોક હિટલર કે કોક રાવણ કે શું માંડ્યું છે આ બધું? ગરીબના ઘરમાં જન્મવો એ ગુનો છે? હું તમને પૂછવા માંગુ છું ભાઈઓ, ગરીબના ઘરમાં જન્મવું એ ગુનો છે? પછાત વર્ગમાં જન્મવું એ ગુનો છે? કોંગ્રેસ શું કરવા માંગે છે? કોંગ્રેસ પાર્ટીએ એક એવા પ્રકારનું રાજકારણ શરૂ કર્યું કે જેમાં ગાંધી નહેરુ પરિવારના લોકો જ વડાપ્રધાન બની શકે, બાકી કોઈ ના બની શકે. હું એ બધા કોંગ્રેસીઓને પાર્ટીના અધ્યક્ષ તરીકે કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં આ વંશવાદનું રાજકારણ નથી ચાલવાનું, તમારું રિઝર્વેશન વડાપ્રધાનની સીટ પર નથી ચાલવાનું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીને ગૌરવ છે
એક નાનકડા ગરીબ ઘરમાં જન્મેલો, પછાત વર્ગમાં જન્મેલો એક છોકરો પોતાના કૌવતના આધારે, પોતાની ક્ષમતાના આધારે, પોતાની પ્રામાણિકતાના આધારે, પોતાના પરિશ્રમના આધારે આ દેશના વડાપ્રધાન બની આજે દુનિયામાં ભારતને ગૌરવ અપાવ્યું, એનું ભારતીય જનતા પાર્ટીનું ગૌરવ છે. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે મણિશંકર અય્યરને કોંગ્રેસે અત્યારે આ નિવેદન બાદ સસ્પેન્ડ કર્યા છે, પરંતુ અગાઉ જ્યારે પ્રિયંકા ગાંધી અને સોનિયા ગાંધીએ આ જ રીતે પ્રધાનમંત્રીની મસ્કરી ઉડાવી હતી તો કોંગ્રેસે તેમને કેમ સસ્પેન્ડ નથી કરતી, તેવો વિધક સવાલ પણ પૂછ્યો હતો. શરૂઆતમાં તો કોંગ્રેસીઓને બહુ ગમ્યું, બે કલાક સુધી બધા મણિશંકર અય્યરના સપોર્ટમાં ઉતરી પડ્યા, પછી જેવો ગુજરાતની અંદર ગુસ્સો જામવા માંડ્યો, નાસભાગ થઈ ગઈ, કોઈ માથે લેવા તૈયાર નહીં. અને સાંજ પડતા પડતા તો મણિશંકર અય્યરને બિચારાને સસ્પેન્ડ કરી નાખ્યા. હવે કોંગ્રેસ વાળાને એવું લાગ્યું કે સસ્પેન્ડ કરે એટલે પતી ગયું. હું રાહુલ ગાંધીજીને કહેવા માંગુ છું, લોકસભાની ચૂંટણીની અંદર તમારા બેન પ્રિયંકા ગાંધીએ પણ આવો શબ્દ પ્રયોગ કર્યો તો એમને કાઢી મૂકશો કોંગ્રેસમાંથી? તમારી માતા સોનિયા ગાંધીએ પણ નરેન્દ્ર મોદીજીને મોતના સોદાગર કહ્યા હતા, કાઢી મૂકશો એમને કોંગ્રેસમાંથી? આ તમારી સંસ્કૃતિ છે, ક્ષમતાવાન માણસોનું અપમાન કરવાની એક કોંગ્રેસ પાર્ટીની સંસ્કૃતિ છે, કોંગ્રેસ પાર્ટીનું કલ્ચર છે. અમિત શાહ આજે જાહેર સભાને સંબોધતી વખતે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ અત્યારે ગુજરાતમાં જાતિવાદીનું ઝેર ઘોળવાનો પ્રયાસ કરી રહી છે. સાથે સાથે વધુમાં ઉમેર્યું હતું કે ગુજરાતમાં ચૂંટણીને લઈ કોંગ્રેસના રાહુલ ગાંધી અચાનક મંદિરે જતા થઈ ચૂક્યા છે. રાહુલ ગાંધીના મંદિર જવાના કામને આવકારી શાહે જણાવ્યું હતું કે ચૂંટણી બાદ પણ રાહુલ ગાંધી આવી જ રીતે મંદિરની મુલાકાત લેતા રહે. મિત્રો, આ પ્રકારની ભાષા, જાતિ સૂચક ભાષા, પછાત વર્ગમાં જન્મ્યા છો એવી ભાષા, ઓબીસી સમાજમાં જન્મ્યા છો એવી ભાષા, એ ભાષા ગુજરાતની અંદર ના ચાલે. ગુજરાતની અંદર શાંતિથી વિકાસ થઈ રહ્યો છે ભાઈ, જાતિવાદના ઝેર ના ઘોળશો. બહુ વેઠ્યું છે ગુજરાતે, હવે જાતિવાદના ઝેર ના ઘોળશો. મિત્રો, આ કોંગ્રેસ ગુજરાતની અંદર જાતિવાદના ઝેર ઘોળી ફરીવાર તોફાનો કરાવવા માંગે છે. મિત્રો, હમણાં રાહુલજી રોજ રોજ મંદિરે જતા તમને જોવા મળશે. દેખાય છે કે નહીં જોવાની? આવો કહો જરા, દેખાય છે ને? દેખાય છે ને? એમાં મને જરાય વાંધો નથી, હું તો સ્વાગત કરું છું. સારું થયું ભાઈ કોક દાડો મંદિર જાવ તો. પણ હું તમને બધાને એવું પૂછું છું, ચૂંટણી પહેલા કોઈ દાડો જતા જોયા હતા તમે? દિલ્હીમાં કોઈ દાડો મંદિર જતા જોયા છે ભાઈ? જોયા છે? અત્યારે પથ્થર એટલા પૂજે દેવ જોઈ, મંદિર દેખાયું નથી કે અંદર ઘૂસ્યા નથી, એનો વાંધો નહીં. પણ પછી ચૂંટણી પછી એ જજો બાપલા. કોંગ્રેસ દ્વારા હિન્દુ મતદારોનો વિશ્વાસ જીતવા માટે છેલ્લા કેટલાય સમયથી સોફ્ટ હિન્દુત્વનું કાર્ડ રમવામાં આવી રહ્યું છે, પરંતુ અમિત શાહે જણાવ્યું હતું કે જેની નીતિમાં જ ખોટ હોય છે તેની મુરાદ ક્યારેય પૂરી થતી નથી, અને એટલા જ માટે કોંગ્રેસના સોફ્ટ હિન્દુત્વ સામે રામ જન્મભૂમિનો મુદ્દો સામે આવ્યો છે કે જેની લોકો રાહ જોઈને બેઠા છે. તેવા રામ જન્મભૂમિના મુદ્દામાં સુપ્રીમ કોર્ટના ચુકાદાને સ્થગિત કરવા કોંગ્રેસના કપિલ સિબ્બલે માંગ કરી છે. મનમાં હોય તો શ્રદ્ધા થાય, ઈશ્વર એમ ન માને, અને જે ખોટી વાત હોય ટકે નહીં. અહીંયા મંદિર મંદિર જતા હતા, ટીલા ટપકા કરવાના ચાલુ કર્યા અને લોકોને ભરમાવાના ચાલુ કર્યા, અને એટલામાં રામ જન્મભૂમિનો કેસ સુપ્રીમ કોર્ટમાં આવી ગયો. એટલે પછી બધો ઉઘાડ નીકળી ગયો. રામ જન્મભૂમિ આંદોલનનો કેસ સુપ્રીમ કોર્ટમાં આવ્યો. સુપ્રીમ કોર્ટે નિર્ણય કરવાનો હતો કે રામ જન્મભૂમિ પર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનશે કે નહીં બને. બધા જ દેશના કરોડો લોકો આશા રાખીને બેઠા હતા કે સુપ્રીમ કોર્ટ ડે ટુ ડે હિયરિંગ ચાલુ કરે, જલ્દી એનો ચુકાદો આવે, અને ત્યાં આગળ પ્રભુ શ્રી રામનું ભવ્ય મંદિર
અયોધ્યાની અંદર બને એ બધા રાહ જોઈને બેઠા હતા. અને કપિલ સિબ્બલ કોંગ્રેસના નેતા અચાનક ઓલ ઇન્ડિયા મુસ્લિમ સુન્ની વકફ બોર્ડ વતીથી હાજર થયા અને હાજર થઈ સુપ્રીમ કોર્ટને કહ્યું કે આ કેસ 2019 સુધી ના ચલાવતા. સુપ્રીમ કોર્ટે પૂછ્યું કે 2019 સુધી કેમ નહીં ચલાવવાનો, તો એમને કહ્યું ભાજપના ચૂંટણી ઢંઢેરામાં જે મંદિર બનાવીશું. અરે ભાઈ કપિલ સિબ્બલ, એક બાજુ તમારા નેતા ગુજરાતમાં વોટ મેળવવા માટે મંદિર મંદિર જાય અને તમે બીજી બાજુ રામ જન્મભૂમિનો વિરોધ કરો છો. તાજેતરમાં રાહુલ ગાંધીએ બટાટાની ફેક્ટરી નાખવાની કરેલી વાતનો જવાબ આપતા અમિત શાહે જણાવ્યું હતું કે બટાટાનું ઉત્પાદન ખેતરમાં થાય છે, નહીં કે ફેક્ટરીમાં. અને રાહુલ ગાંધીમાં જો આ જ્ઞાન ન હોય તો રાહુલ ગાંધીએ ગુજરાત વેરહાઉસ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માણીનો સંપર્ક કરી તેમની પાસેથી માહિતી મેળવવી જોઈએ. એમણે આગ્રામાં એકવાર ભાષણ કર્યું કે આલુ બનાને કી ફેક્ટરી લગાવેંગે. એને ખબર નથી આ મગનલાલને મોકલવા જોઈએ એની જોડે કે આલુ કઈ રીતે થાય. બટેકો જમીનમાં ઉગે એને ખબર નથી ફેક્ટરી લગાવી જમીન. ભાજપ પાસે વારંવાર હિસાબ માંગી રહેલા રાહુલ ગાંધી પર આક્ષેપ કરતા અમિત શાહે આજે ભાજપ સરકારનો હિસાબ રજૂ કર્યો હતો. અમિત શાહે આજે ભાજપની સરકારમાં થયેલા કામોનું એક પછી એક વર્ણન કર્યું હતું. પણ રાહુલ ગાંધી, 3.5 પેઢીથી આ કોંગ્રેસ સાહેબ શું કર્યું એનો હિસાબ કોઈ દાડો માંગતા આપતા નથી અને અમારી જોડે હિસાબ માંગે છે. પણ મિત્રો, ભારતીય જનતા પાર્ટી વિકાસવાદને વરેલી પાર્ટી છે. મને હિસાબ આપવામાં કોઈ વાંધો નથી. મિત્રો, હું તમને બધાને પૂછવા માંગુ છું, અહીં બેઠા છે ઘણા ગામડામાંથી આવેલા વરિષ્ઠ લોકો બેઠા છે, મને કહો કોંગ્રેસનું રાજ હતું ત્યારે 24 કલાક વીજળી ગામડાના ઘરોમાં આવતી હતી? ભાઈ જરા જોરથી બોલો, યાદ છે ને આવતી હતી? ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, 24 કલાક વીજળી બહેનો આવે છે કે નથી આવતી? લાઈટ આવે છે કે નથી આવતી? તો એ લાઈટ લાવવાનું કામ, વીજળી લાવવાનું કામ આ નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. મિત્રો, નરેન્દ્ર મોદી સરકાર આ સુકો ભંડ બનાસકાંઠો, સુજલામ સુપલામનું પાણી, નર્મદાનું પાણી બનાસકાંઠાના તાલુકાઓની અંદર પહોંચાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. મિત્રો, નરેન્દ્ર મોદી સરકાર ત્રણ પાક લેતા ત્યાં બનાસકાંઠાના ખેડૂતો એની વ્યવસ્થા કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. સમગ્ર બનાસકાંઠાની અંદર પીવાના પાણીની વાત હોય કે સિંચાઈની વાત હોય કે ગામડે ગામડાને રોડથી જોડી દેવાની વાત હોય, આ ડીસાથી પાલનપુર જાઓ, ગાડીમાં પાલું ભરી રાખો, પાણી ભરેલું જો છલકાઈ જાય તો વોટ ભારતીય જનતા પાર્ટીને ના આપતા. જણાવ્યું હતું કે કોંગ્રેસે 13મા નાણા પંચ દ્વારા ગુજરાતને માત્ર 68,000 કરોડ ફાળવ્યા હતા, જ્યારે કેન્દ્રમાં ભાજપની સરકાર આવતા ગુજરાતને 14મા નાણા પંચ દ્વારા 1,58,000 કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે. મિત્રો, કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી, ગુજરાતને રોજ અન્યાય કરતી હતી રોજ. અત્યારે આ ગુજરાતની વાત કરે છે, 10 વર્ષ સુધી સોનિયા મનમોહનની સરકાર હતી, ગુજરાતને અન્યાય સિવાય કઈ નથી કર્યું. 13મું નાણા પંચ એમના સમયમાં આવ્યું, 13મા નાણા પંચની અંદર ગુજરાતને 68,000 કરોડ રૂપિયા આપ્યા. જરા જોરથી બોલજો, કેટલા આપ્યા હતા ભાઈ? અને નરેન્દ્રભાઈ આયા, 14મું નાણા પંચ આવ્યું, નરેન્દ્રભાઈ 68,000 કરોડ ને વધારી 1,58,000 કરોડ રૂપિયા આપવાનું કામ. ક્યાં 68,000 અને ક્યાં 1,58,000? મિત્રો, ગેસની રોયલ્ટી, ઓઇલની લોયલ્ટી 8,000 કરોડ રૂપિયાની
ગુજરાતની અટકાઈને આ કોંગ્રેસ ત્યાં બેઠા હતા, પૂરી કરી, બુલેટ ટ્રેન આપી, નવું એરોડ્રામ રાજકોટની અંદર આપ્યું, એમ્સ આપી, અનેક પ્રકારના 1200 કિલોમીટરના રાષ્ટ્રીય રાજમાર્ગો આપ્યા, 33 નવી ટ્રેનો આપી, આ બધું 3 વર્ષની અંદર નરેન્દ્રભાઈએ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત માટે કર્યું. અને રાહુલ બાબા અમને પૂછે છે કે શું કર્યું. અમિત શાહે આજે કેન્દ્ર સરકારની નીતિઓને સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે અગાઉ જ્યારે ભારત પર આતંકવાદી હુમલાઓ થતા કે આપણા સૈનિકોના મોત થતા ત્યારે સરકાર દ્વારા માત્ર આશ્વાસનો આપવામાં આવતા હતા, પરંતુ કેન્દ્રની મોદી સરકારે પ્રથમવાર સર્જિકલ સ્ટ્રાઇક કરી તેમના ઈરાદાઓ સ્પષ્ટ કર્યા છે. કોંગ્રેસની સરકાર હતી, સોનિયા મનમોહનની સરકાર હતી, 10 વર્ષ સુધી દેશની સરહદો સુરક્ષિત નથી, આ પાકિસ્તાની આતંકવાદીઓ ઘૂસતા હતા અને આપણા જવાનોના સર કાપીને લઈ જતા હતા, માથા કાપીને આલિયા માલિયા જમાલિયા જ્યાંથી પાડે ત્યાંથી ઘૂસી જતા હતા, કોઈ રોકવા વાળું નતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, નરેન્દ્ર મોદીની સરકાર આવી, એક દિવસ સવારના ફોરમાં મરસ્કે ઉરીની અંદર પાકિસ્તાનના આતંકવાદીઓ ઘૂસ્યા અને આપણા 13 દૂધમલ જવાનોને જીવતા સળગાવી દીધા. મિત્રો, એમને લડવાનો મોકો ના આપ્યો, ના 13 જવાનો જીવતા સળગાવી દીધા. સમગ્ર દેશની અંદર અરેરાટી, ગુસ્સો, હતાશા, નિરાશા, હવે શું થશે શું થાય. નરેન્દ્રભાઈ કદાચ એકાદ નિવેદન કરશે એવું લાગ્યું બધાને, પરંતુ આ વખતે કોંગ્રેસની સરકાર નથી, આ ડીસા વાળાએ બનાવેલી નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. મિત્રો, અને તમે ચૂંટીને મોકલેલો ગુજરાતી ભાયડો વડાપ્રધાન તરીકે બેઠો હતો દિલ્હીમાં, નરેન્દ્ર મોદી નામનો વ્યક્તિ બેઠો હતો. મિત્રો, 10 જ દિવસની અંદર નરેન્દ્રભાઈએ નિર્ણય કર્યો, સેનાને હુકમ કર્યો, સવારના પોરમાં આપણી સેનાના જવાનો પાકિસ્તાનની ઘરમાં ઘૂસ્યા, સર્જિકલ સ્ટ્રાઇક કરી, બદલો લઈ આતંકવાદીઓને ઠોકીને વટના સાથે ભારતમાં પાછા આવી ગયા. અને એની સાથે સમગ્ર દુનિયાભરની અંદર એક ચર્ચા થઈ ગઈ કે અમેરિકા પછી પોતાના જવાનોનો બદલો જો કોઈ લઈ શકતું હોય તો એ ભારત લઈ શકે છે અને નરેન્દ્ર મોદી લઈ શકે. કાશ્મીર ની અંદર વર્ષોથી આ લોકો પથરા મારવા ટેવાયેલા હતા, ગોળીઓ ચલાવવા અગાઉની ભૂલ યાદ કરાવી. આ વખતે ભાજપના શશીકાંત પંડ્યાને જંગી બહુમતી જીતાડવા વચન માંગ્યું હતું અને અમિત શાહ દ્વારા માંગવામાં આવેલા આ વચનને ઉપસ્થિત જનમેદનીએ પણ ઉત્સાહપૂર્વક સ્વીકાર્યું હતું. મિત્રો, ગઈ વખતે ડીસાવાળાએ એક ભૂલ કરી હતી, અહીંથી કમળ નતું મોકલ્યું આપણે, યાદ છે ને, યાદ છે. આ વખતે શું, આ વખતે ડીસામાંથી ભારતીય જનતા પાર્ટીનું કમળ ગાંધીનગર મોકલવાનું છે. આ પાણી બનાસકાંઠામાં પહોંચ્યું, એના આગળ પહોંચાડવાનું છે, ચાલુ રાખવાનું છે. જરા જોરથી બોલો, ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની છે, નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવાના છે, 150 સીટો સાથે સરકાર બનાવવાની છે, શશીકાંત પંડ્યાને જીતાડવાના છે. આ સભાપતિ એટલે બધા 10-10 લોકોને ડીસા મત વિસ્તારમાં ફોન કરવાનો છે કે ભારતીય જનતા પાર્ટીના કમર ઉપર બટન દબાવવાનું છે. કરશો ભાઈ 10 ફોન પાક્કા કરશો? પાક્કા નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો, કમરના નિશાન પર બટન દબાવશો? જોજો, કમરના નિશાન પર બટન દબાવજો ડીસામાં, પણ એટલા ગુસ્સા સાથે દબાવજો કે બટન દિશામાં દબાય અને કરંટ ઇટાલીમાં લાગે. દબાવશો જોરથી? પાક્કું? બેનો દબાવશે ને? તો મારી સાથે બંને હાથ ઉઠાઈ શશીકાંતભાઈને વિજયી બનવાના સંકલ્પ સાથે મોટી બીચી બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ. આજે ડીસા ખાતે યોજાયેલી અમિત શાહની જાહેર સભામાં જંગી જનમેદની ઉમટી પડી હતી.
અને છેલ્લા કેટલાક સમયથી ડીસા વિધાનસભાને લઈ લોકોમાં ચાલી રહેલી ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર હોવાની ચર્ચાને પોકળ સાબિત કરી દીધી હતી અને આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી વિશાળ બહુમતીથી વિજેતા થાય તેવો માહોલ પણ સર્જી દીધો હતો. પોલીસ તંત્ર હમણાં ચૂંટણી બંદોબસ્તમાં વ્યસ્ત હોય તસ્કર ટોળકી માથું ઉંચકી રહી છે. ડીસા તાલુકાના વેપારી મથક ભીલડી ખાતે પણ ગઈ રાત્રે જાહેર રોડ પર આવેલું પાર્લર નિશાચર ટોળકીના આતંકનો ભોગ બન્યું છે. ગઈ રાત્રે કોઈ અજાણ્યા તસ્કરો ભીલડી ખાતે રેલવે સ્ટેશન રોડ પર આવેલા રમેશભાઈ પ્રજાપતિના માયાનંદ પાર્લરને નિશાન બનાવી આ પાર્લરમાંથી એલઈડી સીસીટીવી કેમેરાનું ડીવીઆર મોબાઈલ ફોનની રિચાર્જ કૂપનો તેમજ ડ્રોઅરમાં પડેલી 10,000ની રોકડ રકમ સહિત કુલ 53,000 રૂપિયાની કિંમતના મુદ્દામાલની ચોરી કરી જતા દુકાન માલિકે ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ચોરીની આ ઘટનાથી સ્થાનિક વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે અને ભીલડી પોલીસ નાઇટ પેટ્રોલિંગને વધુ સઘન બનાવે તેવી માંગણી પર જોર પકડી રહી છે. મારી દુકાનનું તાળ તૂટેલ છે એટલે 25,000ની ટીવી હતી એલઈડી અને કેમેરાનું મશીન ડીવીઆર 10,000નું અને 5,000ની કૂપનો ગઈ અને 10,000 રૂપિયા રોકડા ગયા ગલામ. તમે પોલીસ ફરિયાદ કરી? ના, હવે કરવાની છે. આને બંદોબસ્તમાં છે આજે એટલે આઈ શક્યા નથી. હવે ફરી સમજે વિરામનો વિરામ બાદ જોઈશું. હવે પોસ્ટ વિભાગ પણ ઉજાલા યોજનાના વીજળી ઉપકરણોનું કરશે વેચાણ. પાલનપુરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં ઉજાલા યોજનાના બલ્બ, ટ્યુબલાઇટ અને પંખાનું વેચાણ શરૂ. તો જોતા રહો બેકરીઝ ચેનલ. જાગો ખેડૂત મિત્રો, જાગો. ઓછો ખર્ચ અને વધુ ફાયદા. વિકાસ નારણપુર ટ્રેડમાર્કની ઓરિજિનલ સિમેન્ટ કેસિંગ પાઇપ વાપરવાનો હંમેશા આગ્રહ રાખો અને વર્ષો સુધી પાણીના પ્રોબ્લેમથી છુટકારો મેળવો. સંપૂર્ણ અદ્યતન મશીનરી અને ટેકનોલોજીથી તૈયાર થયેલ એક જ સરખી ક્વોલિટીની સિમેન્ટ કેસિંગ પાઇપો, જેમાં સારી ક્વોલિટીની ખિલાસરીથી તૈયાર થયેલ મજબૂત જાળી વાપરવામાં આવે છે. સ્પેશિયલ પ્રોસેસથી વોશિંગ અને ગ્રેડિંગ કરેલ રેતી અને કપચી વાપરવામાં આવે છે. બધું જ મટીરિયલ્સ પ્રમાણસર વજનથી મિક્સિંગ કરવામાં આવે છે. એક જ સરખી મજબૂતાઈ માટે કોમ્પ્યુટરાઇઝ મશીન અને અનુભવી કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવે છે. અદ્યતન મશીન દ્વારા સંપૂર્ણ હેન્ડલિંગ કરવામાં આવે છે જેથી પાઇપની ગુણવત્તા જળવાઈ રહે. સ્પેશિયલ મશીનથી લોડિંગ કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, સારી ક્વોલિટીની 9, 10, 11 અને 12 ઇંચની ઓરિજિનલ સિમેન્ટ કેસિંગ પાઇપ માટે એકવાર જરૂરથી ફોન કરીને બોરવેલ બનાવો. અમારું સરનામું વી કાસ્ટ કોન્ક્રીટ પાઇપ ઇન્ડસ્ટ્રીઝ, નારણપર, કચ્છ. સંપર્ક પ્રવીણભાઈ 9825993449. શ્રી સુંધા રજૂ કરે છે શ્રી સુંધા ગોલ્ડ જ્વેલર્સ. લાવ્યા છે ગ્રાહકો માટે તદ્દન નવી અને લાભદાયી ગોલ્ડ માસિક બચત યોજના. આ સ્કીમમાં ગ્રાહક રૂપિયા 1,000 થી લઈને 1,000 ના ગુણાંકની રકમ થી સ્કીમમાં જોડાઈ શકે છે, જેમાં 11 માસ ના સરળ હપ્તા ભરીને મળશે 1 હપ્તા નો આકર્ષક બોનસ. રૂપિયા 1,000 પ્રતિ માસ ચૂકવો, 11 માસ મેળવો, 12 માસ ના અંતે રૂપિયા 12,000 ના 916 હોલમાર્ક સોના તથા ચાંદી ના દાગીના. શ્રી સુંધા ગોલ્ડ જ્વેલર્સ, સોના ચાંદી ની હોલમાર્ક જ્વેલરી નું વિશાળ કલેક્શન. નગરપાલિકા ની સામે, બગીચા રોડ, ડીસા. જસરાજ રોયલ ફૂડ પ્રસ્તુત કરે છે જસરાજ કિચન કેટરર્સ, અમદાવાદ તથા ગુજરાત માં 70 વર્ષથી ચાલતું જસરાજ ગ્રુપ, જેમાં નિશાંત રસોઈયા દ્વારા પંજાબી, ગુજરાતી, રાજસ્થાની, સાઉથ ઇન્ડિયન, ઇટાલિયન, મેક્સિકન, થાઈ, લેબાનીઝ અને ચાટ આઇટમની સુવિધા મળશે. સાથે ડિસ્કાઉન્ટર, ફરસાણ કાઉન્ટર, જ્યુસ કાઉન્ટર, મોકટેલ કાઉન્ટર, સ્વીટ કાઉન્ટર, મેન કોર્સ કાઉન્ટર, આઈસ્ક્રીમ કાઉન્ટર, પાન કાઉન્ટર તથા અવનવી ડિસ્પ્લે કાઉન્ટરની સુવિધાઓ મળશે. વીઆઈપી સર્વિસ વેઇટરો, વીઆઈપી પીઆરઓ ગર્લ્સ, રશિયન ગર્લ્સ તથા વેલકમ ગર્લ્સની સુવિધા મળશે. તો આપના શુભ તથા લગ્ન પ્રસંગે કેટરિંગ માટે અમારો સંપર્ક જરૂર કરો. પ્રોપરાઇટર ધ્રુવ બારોટ અને શ્યામજી રાજ પુરોહિત. અમારું સરનામું દુકાન નંબર 140, એપીએમસી માર્કેટયાર્ડ, પાટણ હાઈવે રોડ, ડીસા. મોબાઈલ નંબર 9792279853. જસરાજ ફૂડ એન્ડ કેટરર્સ, ડીસા. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો.
અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર, જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે. હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222-201, મોબાઈલ નંબર 94-294-22-201. મેરા બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, ભારતીય લોકશાહીમાં ચૂંટણી પર્વની ઉજવણી દરમિયાન મતદાનને સૌથી મહત્વનું માનવામાં આવે છે. ભારત દેશના તમામ નાગરિકો મતદાન કરી ચૂંટણી પર્વની ઉજવણી કરતા હોય છે, ત્યારે આગામી 14 ડિસેમ્બરે બીજા તબક્કામાં બનાસકાંઠાની 9 બેઠકોની ચૂંટણી માટે યોજાનાર મતદાન પૂર્વે મતદાનની કામગીરીમાં રોકાયેલા સરકારી કર્મચારીઓ માટે ધાનેરાની કે આર આંજણા કોલેજ ખાતે પોસ્ટલ બેલેટ પેપરથી આગોતરા મતદાનની વ્યવસ્થા કરાઈ છે. સરકારી કર્મચારીઓને ચૂંટણીની કામગીરી સોંપાતી હોય મતદાનના દિવસે વતનથી દૂર રહેતા કર્મચારીઓ પણ તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા મતદાન પ્રક્રિયામાં રોકાયેલા સરકારી કર્મચારીઓને મતદાન પૂર્વે પોસ્ટલ બેલેટ પેપરથી આગોતરું મતદાન કરવાની સવલત અપાય છે, ત્યારે ધાનેરા ખાતે પણ સરકારી કર્મચારી માટે પોસ્ટલ મતદાનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વિવિધ વિભાગના સરકારી કર્મચારી અને અધિકારી 4 દિવસ સુધી મતદાન કરી શકશે. સંબંધિત સરકારી મતદાતાઓ રૂબરૂ આવી જે તે તાલુકાની મતપેટીમાં મતદાન કરી શકશે. કેન્દ્ર સરકાર હસ્તકનો ભારતીય ટપાલ વિભાગ હવે ટપાલ સેવા સાથે ઉજાલા યોજના અંતર્ગત LED બલ્બ, ટ્યુબલાઇટ અને પંખાનું પણ સરકારી ભાવે વેચાણ કરશે. પાલનપુર ખાતે આવેલી હેડ પોસ્ટ ઓફિસમાં તાજેતરમાં જિલ્લા પોસ્ટ સુપ્રિન્ટેન્ડન્ટ HC જોશીના હસ્તે ઉજાલા યોજના હેઠળ વિવિધ ઉપકરણોનું વેચાણ શરૂ કરાયું છે. પાલનપુર હેડ પોસ્ટ ઓફિસ ખાતે કામકાજના દિવસો દરમિયાન સવારે 10 થી સાંજના 4 વાગ્યા સુધી ઉજાલા યોજનાની કોઈપણ વસ્તુની ખરીદી કરવા ઇચ્છતા ગ્રાહકોને આધાર કાર્ડ, લાઇટ બિલ અથવા ચૂંટણી કાર્ડની નકલ સાથે રૂબરૂ આવી આ સેવાનો લાભ લેવા અનુરોધ કરાયો છે. પોસ્ટ ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટ HC જોશીએ બીકે ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પોસ્ટ ઓફિસ ખાતે બલ્બ, ટ્યુબલાઇટ અને પંખાનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં જિલ્લાની કુલ 33 પોસ્ટ ઓફિસોમાં આ સેવા ચાલુ કરવામાં આવશે. અમારા માનવંતા ગ્રાહકોની જાણ માટે ભારતીય ટપાલ વિભાગ અન્ય સેવાની સાથે ઉજાલા બલ્બ, ટ્યુબ અને પંખાનું વેચાણ પાલનપુર હેડ પોસ્ટ ઓફિસમાં ચાલુ કરેલ છે. જે ગ્રાહક આ ખરીદી કરવા માગતા હોય તે પોતાનું લાઇટ બિલ, આધાર કાર્ડ અથવા રેશન કાર્ડ લઈ અને 10 થી 4 દરમિયાન પોસ્ટ ઓફિસમાં આવી ખરીદી કરી શકે છે. આ સેવા પાલનપુર હેડ પોસ્ટ ઓફિસ સિવાય અમારી 33 પોસ્ટ ઓફિસ જે જિલ્લામાં આવેલી છે તેમાં પણ આ વેચાણ ચાલુ કરવામાં આવશે. તો ગ્રાહકો આ સેવાનો લાભ લે અને સરકારી દરે છે જેથી દરેકને ફાયદો થશે. તો આ સેવાનો લાભ લેવા ફરીથી આપને વિનંતી કરું છું. હવે જોઈએ આજના ગંદ બજારના ભાવ. ડીસા ગંદ બજારમાં આજે એરંડાના ભાવ 857-861 રૂપિયા રહ્યા હતા, જ્યારે રાયડાના 675-685, ઘઉંના 305-320, બાજરીના 250-300, ગવાના 681-724, અડદના 691-832, તલના 1,565-1,585 તેમજ મગફળીના ભાવ 711-805 રૂપિયા રહ્યા હતા. ડીસા ગંજ બજારમાં આજે એરંડાની 246 બોરીની આવક થઈ હતી, જ્યારે રાયડાની 352, ઘઉંની 8, બાજરીની 302, ગવાની 51, અડદની 41, તલની 8 તેમજ મગફળીની 5,464 બોરીની આવક થઈ હતી. છેલ્લી એક નજર આજના સોના ચાંદી ભાવ ઉપર. સોના ચાંદી બજારમાં નરમાશનો દોર હજુય જારી જોવા મળી રહ્યો છે. આજે 1 તોલા સોનાનો ભાવ 375 રૂપિયા ઘટીને 29,500 રૂપિયા રહ્યો હતો, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 450 રૂપિયા ઘટીને 37,400 રૂપિયા રહ્યો હતો. એ જ રીતે 1 કિલો રૂપાનો ભાવ પણ 450 રૂપિયા ઘટીને 37,200 રૂપિયા રહ્યો હતો.
સમાચાર અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસ પર કર્યા તીખા પ્રહાર. ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહની જંગી જાહેર સભામાં પણ જામી ભરચક ભીડ. કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર બરાબરના વર્ષેલા અમિતભાઈ શાહના તેજાબી ચાપખાથી ભાજપ તરફી સર્જાયો મજબૂત માહોલ. બિલડીમાં નિશાચર ચોડકીએ મધરાત્રે પાડી ધાડ. રેલવે સ્ટેશન રોડ પર આવેલા પાર્લરમાંથી 53,000નો મુદ્દામાલ ચોરાઈ જતા સ્થાનિક વેપારીઓમાં ઉગ્ર રોષ. હવે પોસ્ટ વિભાગ પણ ઉજાલા યોજનાના વીજળી ઉપકરણોનું કરશે વેચાણ. પાલનપુરની મુખ્ય પોસ્ટ ઓફિસમાં ઉજાલા યોજનાના બલ્બ, ટ્યુબલાઇટ અને પંખાનું વેચાણ શરૂ. તો આ હતા આજના બીકે ન્યૂઝ. નવા સમાચારો સાથે આવતીકાલે મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.